महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्ये शुभ सर्वदा या कुन्देन्दु तुषारहार धवला या शुभ्रवस्त्रावृता या वीणा वरदण्ड मण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्मा चित्शंकर प्रभु देवी सदा वंदिता सामं पातु सरस्वती भगवती निशेष जाण्या मंगलम भगवान वीरो मंगलम गौतमो प्रभु मंगलम स्तुतिभद्रात्या जैन गर्भोस्तु मंगलम। લગ્ન એટલે લગ એટલે કે ટુ જોઈન, બે આત્માનું જોડાણ એ જ લગ્ન. પ્રેમ સિવાય બે આત્માના જોડાણ કદાપી શક્ય ન બને. પ્રેમની મહત્તા, વિશાળતા, પવિત્રતા અને પૂર્ણતા સર્વકાળમાં સવ્રત અવનત શિરે અને ઉભરાતા હૈયે સ્વીકારાયા છે. દેવો, યોગીઓ, માનવો, પશુ, પક્ષી, સ્ત્રી યા પુરુષ, બાલ યા વૃદ્ધ, રાય કે રંગ, સૌ પ્રેમ દેવની આણા સદા કબૂલે છે. આ જગતમાં પ્રેમના સામ્રાજ્યથી ચડિયાતું બીજું કોઈ સામ્રાજ્ય નથી. પૃથ્વી પર મુક્તપણે હરતું ફરતું યુગલત્વ એ તો જીવનની અમીરાત ગણાય છે. આજે શૈલજાબેન અને અમિતભાઈની લાડકવાઈ વિધિ એ આયુષ કુમાર સાથે પ્રભુતામાં પગલા પાડવાની છે. આપણે સૌ આ પરિવારના આમંત્રણને માન આપી અત્રે અહીંયા પધાર્યા છીએ. થોડી ક્ષણોમાં નાસ્તા ને કૂદતા સાજન વાજન સાથે વર રાજા જાન લઈને તો આવ્યા, પરંતુ માયરામાં પણ લગ્નની એક પછી એક વિધિ શરૂ થશે અને દરેક વિધિથી વિધિના લગ્ન થશે. જેને પરિવારની અંદર ભારતીબેન જેવા દાદી મળ્યા હોય અને હસમુખભાઈ જેવા દાદા મળ્યા હોય, જેને પરિવારમાં પરેશ કુમાર જેવા નાના, શકુંતલાબેન જેવા નાની મળ્યા હોય, ભરતભાઈ અને અલકાબેન જેવા મામા મામી હોય, કેતુલભાઈ જેવા કાકા અને માધવીબેન જેવા કાકી હોય, મનોજભાઈ જેવા માસા અને અફ્ફુબેન જેવા માસી હોય, અને ઋષભ જેવો ભૈલો પણ હોય. કોના નામ લઈએ ને કોને રહેવા દઈએ, સમગ્ર પરિવાર
આજે અહીં હાજર છે એ સમગ્ર પરિવાર, સ્વજન, સ્નેહી, મિત્રો સૌની હાજરીમાં પરિવારની લાડકવાઈ વિધિ પ્રભુતામાં પગલા વાંચશે. એ સમયે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત દુંદાળા ગણેશ દેવની સ્થાપનાથી જ થાય. હે ગજાનન, હે વિનાયક, હે દુંદાળા ગણેશ, હે મોટી ફાંદાળા, આપ અમારે આંગણ પધારો. અમારા બે નવયુવાન હૈયાઓ વિધિ અને આયુષ પોતાના નવા લગ્ન જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. એકમેકને કોલ આપી ચૂક્યા છે જીવનભર સાથ નિભાવવાનો, અને ત્યારે અમે તરસીએ છીએ આપના આશીર્વાદ. અમને આતુરતા છે આપના આગમનની. અમને પણ અભિલાષા છે આપના આશીષની અભિલાષાની. હે ગજાનન, હે વિનાયક, આજે તો શૈલજાબેન અને અમિતભાઈના ઘરે નિસર્યા. વાગે રે વાગે, નોબત વાગે, મારે ઘેર આનંદ આનંદ, વધાવો વિનાયક, પધારો વિનાયક.